તમે અઠવાડિયા માટે કોઈના ઘેર 5-7 દિવસ રહેવા માટે ગયા હોય, તમારી બહેનના ત્યાં, મામાના ત્યાં, માસીને ત્યાં, સસરાને ત્યાં, શાળાને ત્યાં, ગમે ત્યાં ક્યાંક તમે અઠવાડિયું રહેવા માટે ગયા છો. સપોઝ માની લો તમે ઘરમાં જઈને જોયું કે ઘરમાં બધા બાજબાજ જ કરે છે, બાજબાજ જ કરે છે. તમે અઠવાડિયા માટે ગયા છો, સાચું કહેજો, તમને જલ્દી 2 દાડામાં પાછા જતું રહેવાનું મન થાય કે ના થાય? કે અઠવાડિયાને બદલે 10 દાડા રહેવાનું મન થાય? કેટલા એમ માનો છો કે 2 દાડામાં ચલો અહીંથી ભાગીએ, અહીં હવાની વચ્ચે ક્યાં આવી ગયો, ફસાઈ ગયો એવું લાગે? કેટલાને એવું લાગે? આંગળી ઊંચી કરો છો પેલા. તો તમને કોકના ઘરમાં કુસંબ હોય તો રહેવાનું મન નથી થતું કે રહેવા ઈચ્છતા નથી, તો તમારા ઘરમાં ભગવાન સ્વામિનારાયણ કુસંપ જોવે તો કેવી રીતે રહી શકે? વિચાર તો કરો પેલા.